નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે કેક બનાવીશું. તો આપણને કેકમાં જોશે ઓરિયો બિસ્કિટ, જે મેં 3 પેકેટ લીધા છે, ચોકલેટ ભૂંગળી, ડેરી મિલ્ક, ઈનો, જેમ્સ, 1 વાટકી દળેલી ખાંડ, 1 વાટકી મીઠું, 1 વાટકી દૂધ, 1 વાટકી ઘી, જ્યાં ડેરી મિલ્કનો પાવડર કરી જે મેં ક્રીમ બનાવ્યું છે. તો ચાલો આજે આપણે કેક બનાવીએ. તો આપણે એક મિક્સર જાર લઈ તેમાં આપણે બિસ્કિટ પાવડર કરી લઈશું. આપણે બિસ્કિટનો પાવડર કરી એક બાઉલમાં નાખી દઈશું. આ રીતે બધા આપણે બિસ્કિટનો પાવડર બનાવી લઈશું. તો આ રીતે મેં બિસ્કિટનો પાવડર કરી લીધો છે. હવે આપણે તેમાં દૂધ નાખી અને ખીરું બનાવી લઈશું. આ રીતે સરસ હલાવતું રહેવું. અડધી ચમચી ઈનો નાખી દેશું અને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે મેં મોલ્ડ લીધું છે, એમાં આપણે ઘી લગાવી દઈશું. આ રીતે મેં ઘી લગાવી એમાં આપણે થોડોક લોટ વેરી દઈશું. હવે આપણે આ બનાવેલું ખીરું તેમાં નાખી દઈશું. આ રીતે ગેસ પર ઢોકળિયું રાખી તેમાં આપણે 1 વાટકો મીઠું નાખી દઈશું. ઉપર સ્ટેન્ડ મૂકી અને કેકનું મોડ મૂકી દઈશું. ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણી કેક થાય ત્યાં સુધી આપણે ક્રીમ બનાવી લઈશું. તો અહીંયા મેં 1 વાટકી ઘી લીધું છે જામેલું. એક વાટકી જેટલી ખાંડ લીધી છે. હવે આપણે તેને બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે વધેલી ખાંડ નાખી દઈશું. એક ચમચી જેટલું આપણે દૂધ નાખીશું. સતત હલાવતું રહેવું. આ રીતે આપણું ક્રીમ થઈ ગયું છે. તો આ રીતે ચમચીએથી ચેક કરી લેવી.
તો આપણી કેક સરસ થઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતારી અને 5-10 મિનિટ માટે ઠરવા દેશું. તો આપણી કેક સરસ રીતે ઠરી ગઈ છે. આ રીતે ડીશમાં ઊંધી વાળ દેવી. હવે આપણે વ્હાઈટ ક્રીમ બનાવ્યું હતું તે આપણે કેક પર લગાવી દેશું. તો આ રીતે વ્હાઈટ ક્રીમ લગાવી આ રીતે એક જબલું લઈ તેમાં આપણે ચોકલેટ ક્રીમ નાખી દેશું. આપણે જરીક કાણું પાડી લેશું. ચોકઠી પાડી હવે આપણે વચ્ચે જેમ્સ લગાડી દેશું. આ રીતે જેમ્સ લગાવી આ રીતે ચોકલેટ ભૂંગળી લગાડી દેવી. તો મિત્રો તૈયાર છે આપણી કેક.